નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અર્થશાસ્ત્રમાં ધોરણ 12 ની અંદર આપણે પહેલું ચેપ્ટર ચાલુ કરેલું હતું. એ ચેપ્ટરની અંદર આપણે અગાઉ આકૃતિ અને આલેખનો અર્થ, આકૃતિ અને આલેખ દોરતી વખતે આપણે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે, આકૃતિ અને આલેખનું મહત્ત્વ શું છે અર્થશાસ્ત્રમાં, આ બે પ્રશ્ન અને આકૃતિ અને આલેખનો તફાવત, આ ત્રણ પ્રશ્નોનો અભ્યાસ કરેલો હતો. આ વિડીયોની અંદર આપણે આકૃતિ અને આલેખ દોરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે એ બાબતોનો આપણે અભ્યાસ કરવાનો છે. સૌથી પહેલાં આકૃતિ કે આલેખ આપણે દોરવાનો છે તો એના પ્રકારની પસંદગી કરવી પડશે. કયા પ્રકારનો આપણે આકૃતિ કે આલેખ દોરવાનો છે, એની રજૂઆત કઈ રીતે કરવાની છે, એ બાબતો આપણે સૌથી પહેલાં જોવાની છે. આપણે આકૃતિ કે આલેખ દોરીએ છીએ તો આપણે કયા પ્રકારનો, હવે આપણે 11મા ધોરણની અંદર સ્ટેટિસ્ટિક વિષય એટલે કે આંકડાશાસ્ત્ર વિષયની અંદર આપણે ઘણા બધા આલેખો દોરેલા હશે. તો આપણે જોયું હતું કે ઘણા બધા પ્રકારના આલેખો આવે છે. વૃત્તાંશ આલેખ આવે છે, સ્તંભ આકૃતિ આવે, પાસેની સ્તંભ આકૃતિ આવે, વિભાજિત સ્તંભ આકૃતિ આવે છે. તો ઘણા બધા પ્રકારના આલેખો કે આકૃતિ આવતી હોય છે. તો આ આકૃતિ કે આલેખ આપણે દોરીએ છીએ ત્યારે આપણે એ કયા પ્રકાર, જે પ્રકારની માહિતી આપેલી હોય એ પ્રકાર પ્રમાણે આપણે આકૃતિ કે આલેખની પસંદગી કરવાની હોય છે, જેના લીધે આપણે એની રજૂઆત છે એ યોગ્ય રીતે કરી શકીએ છીએ. જો આકૃતિ કે આલેખની પસંદગી, એના પ્રકારની પસંદગી આપણે યોગ્ય કરેલી હશે નહીં તો આપણે એ માહિતી છે એની રજૂઆત છે એ વ્યવસ્થિત રીતે કરી શકશું નહીં. તો સૌથી પહેલાં આપણે આકૃતિ કે આલેખ દોરતી વખતે તેના પ્રકારની પસંદગી અને રજૂઆત છે એ ધ્યાનમાં લેવાનું છે. એ યોગ્ય રીતે આપણે કરેલું હશે તો આપણે માહિતીની રજૂઆત છે એ વ્યવસ્થિત કરી શકીએ છીએ. ત્યાર પછી છે સ્પષ્ટતા. તો આકૃતિ કે આલેખની આપણે જે રજૂઆત કરેલી છે, જે આપણે આકૃતિ કે આલેખ દોરેલો છે એ સ્પષ્ટ દેખાવો જોઈએ, વ્યવસ્થિત રીતે સ્વચ્છ દેખાવો જોઈએ. આપણે ઘણી વખત આપણે જોઈએ છીએ કે ગડબડ ગોટાળા કરી દે પછી સામેવાળાને સમજણ જ ન પડે કે આ કયા પ્રકારનો આલેખ દોરેલો છે. સ્તંભ આકૃતિ દોરેલી છે તો કયા પ્રકારની સ્તંભ આકૃતિ દોરેલી છે એ વ્યવસ્થિત રીતે સ્પષ્ટ રીતે દેખાવું જોઈએ. એટલે કે કોઈ પણ આલેખ કે આકૃતિ તમે રજૂઆત કરો છો તો એ સ્વચ્છ હોવી જોઈએ, એની સ્પષ્ટતા કરેલી હોવી જોઈએ કે આ પ્રકારનો આલેખ આપણે દોરીએ છીએ. એક્સ ધરી ઉપર શું છે, વાય ધરી ઉપર શું છે, એક્સ ધરી અને વાય ધરી આપણે બનાવી લઈએ છીએ. પછી એની અંદર સ્પષ્ટતા કરવાની છે. આપણે ઘણી વખત આપણે અગાઉ 11મા ધોરણમાં આલેખો જોયા, એની અંદર આપણે જોયેલું હતું કે પાસેની સ્તંભ આકૃતિ હોય છે અથવા વિભાજિત સ્તંભ આકૃતિ હોય છે. વિભાજન આપણે કરેલું હોય છે, એક સ્તંભની અંદર વિભાજન કરેલું હોય છે. તો કઈ વસ્તુ છે એ શું દર્શાવે છે એની સ્પષ્ટતા આપણે, આલેખ બધાને ખબર જ છે, 9મા ધોરણથી આવે છે, એટલે કે સાઈડમાં જે આલેખ હોય એની બાજુમાં એક ચોરસ રાઉન્ડ કરી અને એની અંદર બધું દર્શાવવું પડે છે કે એક્સ ધરી ઉપર તમે શું લીધેલું છે, વાય ધરી ઉપર શું લીધેલું છે. પછી એની સ્પષ્ટતા કરવાની કે ભાઈ વિભાજિત સ્તંભ આકૃતિ બનાવેલી છે તો એક જ સ્તંભની અંદર જુદા જુદા પેટા વિભાગો પાડેલા છે. તો એ પેટા વિભાગોની અંદર શું શું દર્શાવેલું છે કે ઘઉં, ચોખા અને બાજરી, 3 વસ્તુ આપણે જોઈએ કે એક સ્તંભની અંદર ઘઉં, ચોખા અને બાજરી 3 દર્શાવેલું છે. તો ઘઉં માટે તમે કઈ નિશાની રાખેલી છે, બાજરી માટે કઈ નિશાની રાખેલી છે, ચોખા માટે કઈ નિશાની રાખેલી છે. તો આ નિશાનીઓ છે એ તમારે આલેખની બાજુની અંદર સાઈડમાં સ્પષ્ટ રીતે દર્શાવવી જરૂરી છે. તો જ તમારો આલેખ છે એ વ્યવસ્થિત રીતે સામેવાળા સમજી શકશે. ત્રીજો મુદ્દો છે ચોક્કસ સ્કેલ માપ. આકૃતિ કે આલેખ દોરતી વખતે સ્કેલ માપ યોગ્ય રીતે લેવું, ચોક્કસ સ્કેલ માપ લેવું એ ખૂબ જ અગત્યની વસ્તુ છે. અગાઉ 11મા ધોરણની અંદર આપણે જોઈ જ લીધું હતું આલેખ કેવી રીતે દોરવાના છે કે આલેખ દોરીએ છીએ તો 2 આલેખ વચ્ચે, 2 સ્તંભ વચ્ચે, ધારો કે આ સ્તંભ દર્શાવેલો છે, આ સ્તંભ દર્શાવેલો છે તો આ 2 સ્તંભ વચ્ચેનું અંતર છે એ એક જ સરખું હોવું જોઈએ. અહીંયા 2 ખાના છોડેલા છે અને અહીંયા 4 ખાના છોડો છો તો એ યોગ્ય આલેખ કહેવાય નહીં. તો તમારે આકૃતિ કે આલેખ દોરતી વખતે એનું સ્કેલ માપ છે એ યોગ્ય રીતે લેવું છે એ ખૂબ જ જરૂરી હોય છે. જો સ્કેલ માપ યોગ્ય નહીં હોય તો આલેખ યોગ્ય રીતે દેખાશે નહીં અને તમારે જે માહિતીની રજૂઆત કરવી છે એ સામેવાળા સમજી શકશે નહીં અને માહિતીની રજૂઆત આપણે યોગ્ય રીતે કરી શકશું નહીં. ત્યાર પછી આવે છે બંને ધરી પરની વિગતો સ્પષ્ટ દર્શાવી.
આપણે આકૃતિ કે આલેખ કોઈ પણ વસ્તુ દોરીએ છીએ તો એ આકૃતિ કે આલેખ દોરતી વખતે બે ધરી બનાવવામાં આવે છે, એક એક્સ ધરી અને એક વાય ધરી. તો એક્સ ધરી ઉપર શું દર્શાવવું અને વાય ધરી ઉપર શું દર્શાવવું. 11મા ધોરણની અંદર આવી ગયું હતું કે એક્સ એ સ્વતંત્ર ચલ ને પરતંત્ર ચલ. તો એક્સ ધરી ઉપર કયો ચલ દર્શાવવાનો છે, વાય ધરી ઉપર કયો ચલ દર્શાવેલો છે તમે, તો એની યોગ્ય સ્પષ્ટતા કરવી છે એ જરૂરી છે. તમે એક્સ ધરી અને વાય ધરી બનાવો છો, આવી રીતે એક્સ અને વાય બનાવો છો, તો અહીંયા આપણે શું દર્શાવીએ છીએ, અહીંયા શું દર્શાવીએ છીએ એ તમારે યોગ્ય રીતે દર્શાવવું જરૂરી છે. અહીંયા તમારે લખવું પડે. અહીંયા જો વર્ષો આપેલા છે તો એ સ્પષ્ટ રીતે તમારે લખવા પડે છે. જો એ તમે નથી લખતા, સ્પષ્ટ રીતે દર્શાવતા નથી, તો સામેવાળી વ્યક્તિ જે આકૃતિ કે આલેખ તમારો જોવે છે એ યોગ્ય રીતે સમજી શકતા નથી. એટલે બંને ધરી પરની વિગતો પણ સ્પષ્ટ રીતે દર્શાવવી જોઈએ. ત્યાર પછી આવે છે આંકડાકીય માહિતીનો સ્ત્રોત. આંકડાકીય માહિતીનો સ્ત્રોત. સ્ત્રોત એટલે કે આપણે એ વસ્તુ ક્યાંથી આવેલી છે, આંકડાકીય માહિતી છે એ ક્યાંથી લીધેલી છે, એ માહિતીનો સ્ત્રોત છે એ વસ્તુ છે એ વિશ્વસનીય હોવો જોઈએ. જ્યાંથી મને એવું કીધેલું છે કે તમારે ગુજરાત રાજ્યની અંદર ઘઉંનું ઉત્પાદન થાય છે જુદા જુદા જિલ્લાઓની અંદર, એનો તમારે એક આલેખ બનાવવાનો છે. ધારો કે આપણને એવું કીધેલું છે, તો એ ગુજરાત રાજ્યમાં જે ઘઉંનું ઉત્પાદન થાય છે એ ઘઉંનું ઉત્પાદન કે આપણે બધા ખેડૂતોને તો પૂછવા જઈ શકીએ નહીં કે તમે કેટલું ઉત્પાદન કરેલું, તમે કેટલું ઉત્પાદન કરેલું છે. આપણે એ વસ્તુ ક્યાંથી જોવાની છે, તો છાપાની અંદર આપણે જોઈએ છીએ કે ઘઉંનું આટલું ઉત્પાદન થયેલું છે. ગુજરાત સરકાર એ માહિતી બહાર પાડતી હોય છે, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર આવી બધી માહિતીઓ અલગ અલગ રીતે જુદા જુદા મેગેઝિન હોય છે એ પણ આવી બધી માહિતીઓ બહાર પાડતી હોય છે. તો હવે જે માહિતી આપણે લઈએ છીએ એટલે કે એનો સ્ત્રોત આપણે ગુજરાતમાં ઘઉંનું ઉત્પાદન જોવાનું છે, તો ગુજરાત સરકારે જે બહાર પાડેલી છે માહિતી એ દ્વારા આપણે આલેખ બનાવેલો હશે તો એ માહિતીનો સ્ત્રોત છે એ વિશ્વસનીય કહેવાય. અને માહિતીનો સ્ત્રોત હંમેશા વિશ્વસનીય હોય તો જ આલેખ છે એ આપણો સાચો બને છે, નહીંતર એ આલેખ છે એ સાચો બનતો નથી. સ્ત્રોત એટલે એ વસ્તુ જ્યાંથી આપણે મેળવેલી છે એ વસ્તુ. તો આપણે શું મેળવવાનું છે, આંકડાકીય માહિતી. તો આપણે જે આંકડાકીય માહિતી, આપણે જે આંકડાઓ લીધેલા છે એ સ્ત્રોત યોગ્ય અને વિશ્વસનીય વ્યક્તિ પાસેથી લીધેલો છે તો જ આપણો આલેખ છે એ સ્પષ્ટ, સારો અને સાચો બને છે, નહીંતર એ આપણો આલેખ યોગ્ય બનતો નથી. ત્યાર પછી છે આંકડાકીય માહિતી ગણવાની રીત. આપણે અગાઉ જોયું હતું કે આંકડાકીય માહિતી છે એ અલગ અલગ રીતે ગણવામાં આવે છે. જો એ અલગ અલગ રીતે માહિતી ગણવામાં આવતી હોય તો એ માહિતી આપણે કયા પ્રકારનો આલેખ દોરેલો છે, કયા પ્રકારની માહિતી આપેલી છે એના ઉપરથી આપણે નક્કી કરવાનું હોય છે કે આ માહિતી, આ આલેખની ગણતરી આપણે કેવી રીતે કરશું. તમે 11મા ધોરણની અંદર આંકડાશાસ્ત્રમાં જે આલેખ દોરતા હતા એમાં પાસેની સ્તંભ આકૃતિ હોય, વિભાજિત હોય કે વૃત્તાંશ આકૃતિ હોય, તો વૃત્તાંશમાં ગણતરી કરવાની અલગ અલગ હોય છે. વિભાજિત સ્તંભ આકૃતિ છે એમાં પણ ગણતરી અલગ રીતે કરવાની હોય છે. તો એ જે આંકડાકીય માહિતી છે એ ગણવાની રીત છે એ યોગ્ય હોવી જોઈએ. માહિતીને અનુસાર, માહિતીને અનુરૂપ આવે એવી રીતે ગણતરી કરવાની હોય છે. એ ગણવાની રીત યોગ્ય હશે તો આપણો આલેખ છે એ વ્યવસ્થિત રીતે બની શકે છે. તો મિત્રો, આપણે આ 6 મુદ્દાઓને ધ્યાનમાં રાખીશું તો આપણો આલેખ છે, આલેખ કે આકૃતિ છે એ યોગ્ય રીતે દોરી શકાશે. અને આ પ્રશ્ન છે એ તમારે પરીક્ષાની અંદર 3 માર્કની અંદર પૂછાય છે. આ ખાલી મુખ્ય મુદ્દાઓ નથી લખવાના, આ મુદ્દાઓની અંદર આપણે થોડું થોડું સમજાવવાનું છે, જેમ મેં તમને સમજાવ્યું એવી રીતે. ત્યાર પછીનો આપણો પ્રશ્ન છે આકૃતિના પ્રકારો. આકૃતિ આપણે જુદા જુદા પ્રકારોની જોવા મળે છે. અર્થશાસ્ત્રની અંદર આકૃતિ, ચિત્ર આકૃતિ હોય છે. સૌથી પહેલો પ્રકાર છે ચિત્ર આકૃતિ. પછી છૂટાછવાયા બિંદુ અથવા વિકર્ણ દર્શાવતી આકૃતિ, સમય આધારિત અથવા અન્ય પરિબળ આધારિત રેખા આકૃતિ, અને વર્તુળ આકૃતિ, સ્તંભ આકૃતિ અને વૃત્તાંશ આકૃતિ. તમારા અભ્યાસક્રમની અંદર આ 1, 2, 3, 4, 5 અને 6 જે આકૃતિના પ્રકારો આપેલા છે એમાંથી તમારા અભ્યાસક્રમની અંદર માત્ર આ 3 જ પ્રકારો આવે છે. એક રેખા આકૃતિ, એક વૃત્તાંશ આકૃતિ અને એક સ્તંભ આકૃતિ. આ જે 3 પ્રકારો છે એ તમારે અભ્યાસક્રમની અંદર આવે છે. આ 3 પ્રકારો તમારે ભણવાના છે.
બાકી બધા પ્રકારોના માત્ર નામ યાદ રાખવાના છે અને આ બધા પ્રકારો છે એ તમારે ટૂંકનોંધ તરીકે યાદ રાખવાના છે કે એના વિશે તમને પૂછી શકે છે. બાકીના બધા જે પ્રકારો છે એના નામ યાદ રાખવાના છે, કારણ કે એવો પણ પ્રશ્ન પૂછાઈ શકે કે આકૃતિના પ્રકાર જણાવો અથવા આકૃતિ કેટલા પ્રકારની હોય છે એ જણાવો. કેટલા પ્રકારની હોય તો ખાલી કેટલા પ્રકાર છે જ લખવાનું, અને કયા કયા પ્રકાર પૂછે તો બધાના નામ પણ તમારે દર્શાવવાના હોય છે. હવે જે આટલા પ્રકારો આપણે જોયા એમાંથી સૌથી પહેલો પ્રકાર જે આપણે ભણવાનો હોય છે એ સમય આધારિત રેખા આકૃતિ. સમય અથવા અન્ય પરિબળોને આધારે જે રેખા આકૃતિ બનાવવાની છે એ વસ્તુ આપણે આની અંદર ભણવાની છે. સૌથી પહેલાં રેખા આકૃતિ જે સમય આધારિત દર્શાવવામાં આવે છે. સામાન્ય રીતે રેખા આકૃતિ છે એ બે ચલ વચ્ચેનો સંબંધ દર્શાવે છે. બે ચલ વચ્ચેની રેખા અને એનો ઢાળ દર્શાવે છે. એને આપણે રેખા આકૃતિ કહીએ છીએ. દાખલા તરીકે માંગ રેખા. 11મા ધોરણમાં અર્થશાસ્ત્રની અંદર આપણે માંગ રેખા, પુરવઠા રેખા, ફુગાવા આ બધું ઘણું બધું ભણી ગયા. તો એ જે આપણે આકૃતિ દોરતા હતા એને આપણે રેખા આકૃતિ કહેવાય. સામાન્ય રીતે બે ચલ વચ્ચે સંબંધની રેખા અને તેનો જે ઢાળ દર્શાવે તેને રેખા આકૃતિ કહેવાય છે. દાખલા તરીકે માંગ રેખા, પુરવઠા રેખા પણ લખી શકો, ફુગાવાની રેખા પણ લખી શકો છો. કોઈ પણ જે ઢાળ દર્શાવે છે, માંગ રેખાની અંદર આપણે જોતા હતા ઋણ ઢાળ આવે, ધન ઢાળ આવે, બરાબર. તો એ જે ઢાળ દર્શાવે છે એને આપણે રેખા આકૃતિ કહીએ છીએ. બે ચલ વચ્ચેના સંબંધની રેખા અને ઢાળ દર્શાવે તેને રેખા આકૃતિ કહેવાય છે. બે ચલ વચ્ચેનો સંબંધ એટલે શું? તો આપણે જે માંગ રેખા દોરતા હતા તો ઉપરથી નીચે આવે તો ઋણ આકૃતિ કહેવાતી હતી. તો આ બે ચલ વચ્ચેનો આ એક ચલ છે, આ x હોય અને આ y હોય, તો આ બે ચલ વચ્ચેનો સંબંધ પણ દર્શાવે છે કે માંગ રેખામાં આપણને ખબર છે કે વસ્તુની કિંમત વધે તો માંગ ઘટે અને વસ્તુની માંગ વધે તો કિંમત ઘટે, બરાબર. તો એ પ્રમાણેનો જે સંબંધ દર્શાવે છે એ બધી જ આકૃતિઓ દોરીએ છીએ એને રેખા આકૃતિ તરીકે ઓળખીએ છીએ. આટલું જ આની અંદર તમારે યાદ રાખવાનું છે. ત્યાર પછીનો મુદ્દો છે સ્તંભ આકૃતિ. બીજો પ્રકાર સ્તંભ આકૃતિ. કોઈ એક ચલના મૂલ્યની વિવિધ વિભાગો વચ્ચે આપણે જે વહેંચણી કરીએ છીએ એને સ્તંભ આકૃતિ કહેવાય. કોઈ એક ચલનું કોઈ મૂલ્ય આપેલું હોય એના વિવિધ વિભાગો વચ્ચે વહેંચણી કરી દઈએ એને સ્તંભ આકૃતિ કહેવામાં આવે છે. દાખલા તરીકે આપણે મેં હમણાં કીધું હતું એમ કે ગુજરાતની અંદર ઘઉં, ચોખા અને બાજરીનું ઉત્પાદન થાય છે. તો ઘઉં, ચોખા અને બાજરીનું ઉત્પાદન થાય છે તો આ ઘઉંનું ઉત્પાદન દર્શાવે છે. પછી એ મોટો આલેખ હોય તો આ બાજરીનું ઉત્પાદન દર્શાવે છે અને આ ચોખાનું ઉત્પાદન દર્શાવે છે. તો આ ત્રણેય બાબતો આપણે એક જ આલેખની અંદર દર્શાવી શકીએ છીએ. એટલે કોઈ એક ચલ છે એની ઉપર આપણે વિવિધ અથવા ખાલી દાખલા તરીકે તમે આવી રીતે પણ લઈ શકો છો કે ઘઉંનું ઉત્પાદન છે. અહીંયા ત્રણેય સ્તંભ ઘઉંના જ છે, ત્રણેય ઘઉં જ ઉત્પાદન કરે છે, પણ જુદા જુદા વર્ષો માટે. આ 1999નું વર્ષ છે, આ 2000નું વર્ષ છે, આ 2001નું વર્ષ છે. તો 3 વર્ષની અંદર ઘઉંના ઉત્પાદનમાં વધારો ઘટાડો જે થયો એ આપણે દર્શાવી શકીએ છીએ. તો એ શેના દ્વારા આપણે દર્શાવીએ છીએ? તો કે સ્તંભ દ્વારા. એટલે સ્તંભ આકૃતિ દ્વારા કોઈ એક ચલના મૂલ્યના વિવિધ વિભાગો વચ્ચેની વહેંચણી દર્શાવવી હોય તો આપણે સ્તંભ આકૃતિની જરૂર પડે છે. સ્તંભ આકૃતિના પણ અલગ અલગ 3 પ્રકારો છે. એક સાદી સ્તંભ આકૃતિ, પાસેની સ્તંભ આકૃતિ અને વિભાજિત સ્તંભ આકૃતિ. 3 અલગ અલગ પ્રકારો. તમને પ્રકારો વિશેની થિયરી નથી ખબર, પ્રકારો દોરતા બધાને આવડે છે. સાદો સ્તંભ કેવી રીતે દોરાય, પાસેનો સ્તંભ કેવી રીતે દોરાય, કે વિભાજિત સ્તંભ આકૃતિ કેવી રીતે દોરાય એ બધાને ખબર છે. સાદી સ્તંભ આકૃતિ ઉપર આપણે એક જ ચલ છે એનું જુદા જુદા વિભાગો આ જે દોરેલો છે આને સાદી સ્તંભ આકૃતિ કહેવાય. આવી રીતે જે દોરવામાં આવે એને સાદી સ્તંભ આકૃતિ કહેવાય. હવે પાસેની સ્તંભ આકૃતિ તમારે દોરવાની હોય તો એક જ ચલ હોય એની ઉપર 2 જુદા જુદા પેટા વિભાગો આપેલા હોય, 2 પણ આપેલા હોય અને 3 પણ આપેલા હોય. આ 1999નું વર્ષ છે, આમાં ઘઉંનું ઉત્પાદન, બરોબર. 1999ના વર્ષની અંદર ઘઉં, ચોખા અને બાજરી
આ અલગ અલગ 3 વસ્તુનું ઉત્પાદન છે એક જ વસ્તુ ઉપર આપણે દર્શાવવાનું છે કે 1999, 1998, 1996, 1997 એવા અલગ અલગ વર્ષો આપેલા છે અને એના ઉપર 3 મૂલ્યો આપેલા છે. એટલે કે ઘઉં ચોખા બાજરી 1999માં ઘઉં ચોખા બાજરી, 1997માં ઘઉં ચોખા બાજરી, આવી રીતે અલગ અલગ મૂલ્ય આપેલા હોય એને આપણે પાસેની સ્તંભ આકૃતિ દ્વારા દર્શાવી શકીએ. એટલે કે એક આધાર ઉપર એક કરતાં વધુ મૂલ્ય તમને આપેલા હોય એને પાસેની સ્તંભ આકૃતિ કહેવામાં આવે છે. જો આવી રીતે હું બોલું તમને સમજણ ન પડે પણ આવી રીતે દર્શાવીએ તો આપણને બધાને ખબર પડી જાય કે એક જ ચલ ઉપર એક કરતાં વધુ મૂલ્યો આપેલા છે કે 1999 છે એ ચલ છે અને એ ચલ ઉપર અલગ અલગ 3 મૂલ્યો આપેલા છે તો એને આપણે પાસેની સ્તંભ આકૃતિ દ્વારા દર્શાવી શકીએ છીએ. ત્યાર પછી ત્રીજો પ્રકાર છે કે વિભાજિત સ્તંભ આકૃતિ. કોઈ પેટા વિભાગ આપેલા હોય, કોઈ પણ વસ્તુના પેટા વિભાગ આપેલા હોય તો એના માટે વિભાજિત સ્તંભ આકૃતિ દર્શાવવામાં આવે છે. દાખલા તરીકે 1999નું વર્ષ છે એમાં ઘઉં ચોખા બાજરી આવી રીતે પણ આપણે દર્શાવી શકીએ છીએ. 3 વિભાગની અંદર એક ઘઉં છે, એક ચોખા છે અને બાજરી છે. તો એવા પેટા વિભાગો માટે આપણે વિભાજિત સ્તંભ આકૃતિ દર્શાવી શકીએ છીએ. હવે આની અંદર બોર્ડ ઉપર મેં લખેલો નથી પણ આની અંદર એક વધુ મુદ્દો આવે છે કે સ્તંભ આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. સ્તંભ આકૃતિ આપણે દોરીએ છીએ તો કઈ કઈ બાબતોનું ધ્યાનમાં રાખવાની છે એ બાબતો પણ તમને પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો જે પરીક્ષામાં પૂછાઈ શકે સૌથી પહેલાં સ્તંભ છે એ યોગ્ય માપના હોવા જોઈએ. બરોબર કે 2 સ્તંભ વચ્ચેની જગ્યા છે એ તમારે વ્યવસ્થિત રીતે છોડેલી હોવી જોઈએ. બધામાં 2-2નું અંતર જાળવેલું છે તો બધામાં 2-2 જાળવવા જોઈએ. સ્તંભની ઊંચાઈ છે એનું મૂલ્ય દર્શાવે છે તો એ તો નાના મોટા હોઈ શકે, આપણે એની ઊંચાઈ નથી જોવાની પણ 2 સ્તંભ વચ્ચેનું અંતર કેટલું રાખેલું છે, એની માહિતી ક્યાંથી લીધેલી છે, કયા પ્રકારની સ્તંભ આકૃતિ દોરેલી છે, એના મૂલ્ય આપણે લખવાના છે. આ બધી બાબતો છે એ સ્તંભ આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની હોય છે. તો પાઠ્યપુસ્તકની અંદર તમે એને ધ્યાનમાં રાખવાની બાબતો આપેલી જ છે એ તમે એકવાર વાંચી લેજો. ત્યાર પછી આવે છે વૃત્તાંશ આકૃતિ. આ પણ આપણે 11મા ધોરણમાં ભણી ગયા છીએ. વૃત્તાંશ એટલે વર્તુળનો અંશ એટલે વૃત્તાંશ. કોઈ પણ વર્તુળ છે એનો અંશ 360 અંશનો વૃત્તાંશ બનાવવામાં આવે છે. આખો જે હોય છે વૃત્તાંશ એ 360 અંશનું હોય છે. હવે વૃત્તાંશ આકૃતિ શોધવા માટેનું સૂત્ર છે પેટા મૂલ્ય છેદમાં કુલ મૂલ્ય ગુણ્યા 360. પેટા મૂલ્ય એટલે કોઈ પણ વસ્તુના પેટા મૂલ્ય આપેલા હોય કે અલગ અલગ પ્રકારના મૂલ્ય આપેલા હોય છે તો એ પેટા મૂલ્ય આપેલા હોય એને છેદમાં કુલ મૂલ્ય લેવાનું અને ગુણ્યા 360 કરવાના એટલે આપણને વૃત્તાંશ મળે છે. અને જે વૃત્તાંશનું માપ મળે છે એ આપણે વર્તુળની અંદર આપણે દર્શાવવાનું હોય છે. વૃત્તાંશ આકૃતિ છે એ આપણને આવી રીતે શોધવામાં આવે છે. હવે વૃત્તાંશ આકૃતિ આપણે ક્યારે દોરીએ તો કે જ્યારે કોઈ પણ એક જ વસ્તુની અલગ અલગ માહિતી પેટા વિભાગો આપેલા હોય છે ત્યારે આપણે વૃત્તાંશ આકૃતિ દોરીએ છીએ. વૃત્તાંશ આકૃતિ દોરતી વખતે પણ ધ્યાનમાં રાખવાની બાબતો હોય છે એ પણ તમને પાઠ્યપુસ્તકની અંદર આપેલી છે કે વૃત્તાંશ હંમેશા 360 અંશનો હોય છે, એનું યોગ્ય ગણતરી કરવી જરૂરી છે, યોગ્ય માપ લેવું જરૂરી છે. આ બધી બાબતો તમને પાઠ્યપુસ્તકમાં આપેલી છે. તો આજના આપણે વિડીયોની અંદર 3 પ્રશ્નોનો અભ્યાસ કરેલો છે. આકૃતિ અને આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો, આકૃતિના પ્રકારો, એ પ્રકારોની અંદર 3 પ્રકારો આપણે સમજવાના છે: રેખા આકૃતિ, સ્તંભ આકૃતિ અને વૃત્તાંશ આકૃતિ. જ્યારે સામાન્ય રેખા આકૃતિ એટલે 2 ચલ વચ્ચેનો સંબંધ દર્શાવે અને ઢાળ દર્શાવે તેને રેખા આકૃતિ કહેવામાં આવે છે. દાખલા તરીકે માંગ રેખા. સ્તંભ આકૃતિની અંદર 3 પ્રકારો છે: સાદી સ્તંભ આકૃતિ, પાસેની અને વિભાજિત. સાદી સ્તંભ આકૃતિમાં 2 જુદા જુદા કોઈ પણ વસ્તુની સરખામણી કરવાની હોય ત્યારે સાદી સ્તંભ આકૃતિ આપણે દર્શાવીએ છીએ. પાસેની સ્તંભ આકૃતિ તો કે એક આધાર ઉપર એક કરતાં વધુ મૂલ્ય આપેલા હોય ત્યારે પાસેની સ્તંભ આકૃતિ દોરાય. અને વિભાજિત સ્તંભ આકૃતિ એટલે પેટા વિભાગ જ્યારે આપેલા હોય છે ત્યારે વિભાજિત સ્તંભ. પેટા વિભાગની અંદર આપણે વૃત્તાંશ આકૃતિ પણ દોરી શકીએ છીએ. એના પછીનો પ્રકાર છે વૃત્તાંશ આકૃતિ. વર્તુળનો અંશ એટલે વૃત્તાંશ, પેટા મૂલ્ય છેદમાં કુલ મૂલ્ય ગુણ્યા 360 એટલે આવી રીતે આપણને વૃત્તાંશ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે આટલા પ્રશ્નોનો અભ્યાસ કરેલો છે જે તમારી નોટબુકની અંદર નોંધ કરી અને આ પ્રશ્ન તૈયાર કરી અને તમારે તૈયાર કરવાના છે. આના પછીના લેક્ચરની અંદર આપણે આ હતા બધા આકૃતિના પ્રકારો હતા અને આના પછીના લેક્ચરની અંદર આપણે આલેખના પ્રકારો જોઈશું.